નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16 માર્ચ 2023 અને આજના સાંજના આપણે હવામાન સમાચાર જાણીશું, જેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મિત્રો 17 તારીખથી પંજાબ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, પૂર્વ રાજસ્થાનના વિસ્તારોમાં સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે, જ્યારે મિત્રો જમ્મુ કાશ્મીરના પહાડી વિસ્તારોમાં બરફ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે। ત્યારે મિત્રો હવે જે નવી સિસ્ટમ બનવાની છે તે અરબ સાગરમાં બનવાની છે, જેના લીધે મિત્રો થોડા દિવસ કમોસમી વરસાદ રાજ્યમાં પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે। તો મિત્રો આજે 16 તારીખ છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે। આજે મિત્રો ઉત્તર ગુજરાત તેમજ કચ્છમાં વરસાદ પડવાની પણ સંભાવનાઓ દેખાઈ રહી છે। ત્યારે મિત્રો દરિયાકાંઠાના વિસ્તાર એવા ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદરના ખેડૂતોએ પણ એલર્ટ રહેવાની જરૂર છે। તે વિસ્તારમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે। તો મિત્રો આવતીકાલથી પણ વરસાદની સ્થિતિમાં ફેરફાર થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં મિત્રો વરસાદનું પ્રમાણ ઘટવાની શક્યતાઓ રહેલી છે। 17 તારીખથી વરસાદ ઘટવાની શક્યતા છે, જેમાં કચ્છથી લઈને સૌરાષ્ટ્રના દેવભૂમિ, દ્વારકાના જે વિસ્તારો છે તેમજ મિત્રો પોરબંદર, જુનાગઢ સહિતના વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ ઘટી જાય છે। ત્યારે મિત્રો જે વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેમાં અમરેલી, સાબરકાંઠા, અમદાવાદ, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવનાઓ રહેલી છે। તો મિત્રો હજી ખેડૂતોએ 5 દિવસ મુશ્કેલી વેઠવી પડશે। મિત્રો ગુજરાતમાં 17, 18 ને 19 તારીખે ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે। ત્યારે મિત્રો 20 અને 21 તારીખ સુધી વરસાદ પડવાને કારણે ખેડૂતોને આગામી 5 દિવસ સુધી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે। રાજ્યમાં આ સમયગાળા દરમિયાન 30 થી લઈને 40 કિમીની ગતિએ મિત્રો પવન પણ ફૂંકાઈ શકે છે। તો મિત્રો આજે એટલે કે 16 માર્ચે ગાજવીજ સાથે અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, વલસાડ, પાટણ, સુરત, તાપી, નર્મદા, ડાંગ અને કચ્છમાં માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે। સાથે જ મિત્રો 17 માર્ચે સુરત, તાપી, વડોદરા, વલસાડ, અમરેલી, બનાસકાંઠા, દાહોદ, ગાંધીનગર, મહીસાગર, મહેસાણા, ડાંગ, નર્મદા, નવસારી, અમદાવાદ, છોટાઉદેપુર, જૂનાગઢ અને અરવલ્લીમાં ગાજવીજ સાથે માવઠાની સંભાવનાઓ દેખાઈ રહી છે।